કોઈ પણ જાતના કાપવું બાદ ઓપરેશન વગર જે નેચરલ હિલિંગ જેવું નેચરલ હિલિંગ જ થઈ ગયું ને. નેચરલ હિલિંગ કારણ કે આપણે જે આ મણકા દબાણા એટલે ગાદી ખસી, હા ગાદી ખસી એટલે નસ દબાણી. ઓકે તો એ ડોક્ટર શું કરે કે જે ગાદી ખસીને બહાર આવી છે ને એને કાપી નાખે. ઓકે હા તો કીધું બરાબર, એટલું કાપી નાખે એટલે જે નસ દબાતી હોય નસ દબાતી ઓછી થઈ જાય. હા. મારું કામ શું છે કે મણકા જે દબાણા છે એને ખોલી પાછી જે ગાદી પોઝિશન પાછળની પોઝિશનમાં આવે એવો શબ્દ તો ના વાપરી શકીએ, પણ જે નસ દબાતી હોય ને એ ખુલી જાય એટલો એરિયા. કારણ કે પૂરી ગાદી પાછી આવવી કે ના આવવી એ કેટલી બહાર નીકળે છે ને એની ઉપર આધાર રાખતો હોય. એટલે મેં